અવાજ પરથી જ તમને ખ્યાલ આવી ગયો હશે કે કલરમાં એકદમ ઉજળી કેળાની વેફર છે ને તે કેટલી સરસ ક્રિસ્પી બની હશે. ગૌરી વ્રત કે પછી જયા પાર્વતીના વ્રતમાં નાસ્તા માટે મૂળી અથવા તો વ્રત ના હોય ને તો મસાલાવાળી ક્રિસ્પી કાચા કેળાની વેફર માર્કેટમાં બહુ જ મોંઘી મળે છે. પણ માર્કેટ જેવી જ ક્રિસ્પી કાચા કેળાની વેફર બનાવવા માટે કાચા કેળામાં ક્યારે છાલ ઉખાડવી, વેફર પાડવા માટે સ્લાઇસરની પસંદગી અને તેલનું ટેમ્પરેચર આ બધી બાબતોનું ખાસ ધ્યાન રાખી અને બનાવીએ ને તો માર્કેટ જેવી સફેદ ઉજળી અને એકદમ ક્રિસ્પી કાચા કેળાની વેફર ઘરમાં બને જ બને. તો કિચન સિરીઝમાં આજે આ બધી જાણકારી સાથે કાચા કેળાની વેફર ઘરમાં સરળ રીતે બનાવીએ. કાચા કેળાની ક્રિસ્પી વેફર બનાવવા માટે 4 કાચા કેળા લઈશું. વેફર બનાવવા માટે કેળાની છાલ કાઢીએ ને એ પહેલાં કઢાઈમાં તળવા માટેનું તેલ ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા રાખી દઈશું. હવે એક કેળાને આ રીતે લૂમમાંથી અલગ કરી ચપ્પુ વડે આ રીતે છાલ ઉખાડી લઈશું. આ છાલ એકદમ વધારે પતલી પણ નહીં અને વધારે થીક પણ નહીં તેવી ઉખાડી લેવાની. જ્યારે પણ કેળાની વેફર બનાવવાની હોય ને ત્યારે કેળાની છાલ એકી સાથે નહીં ઉખાડવાની, કારણ કે બધા કાચા કેળાની છાલ જો એકસાથે ઉખાડી લઈએ ને તો કેળા તુરંત જ ઉપરથી કાળા પડવા લાગે છે અને જેમાંથી વેફર બનાવીએ ને તો વેફરનો કલર છે ને તે તળ્યા પછી કાળો થઈ જાય છે. માટે એક એક કેળાની છાલ ઉખાડતી જવાની અને વેફર બનાવતી જવાની. અહીં એક કેળાની છાલ ઉખડી ગઈ છે. હવે આપણે વેફર પાડવા માટે કેવું સ્લાઇસર પસંદ કરવાનું તે પણ જોઈ લઈએ. અને માર્કેટ જેવી પરફેક્ટ વેફર બનાવવા માટે સ્લાઇસરની વ્યવસ્થિત પસંદગી ખૂબ જરૂરી છે. મારી પાસે આ નવું સ્લાઇસર છે જેમાં પ્લેન સ્લાઇસની ચીપ છે ને તે ખૂબ પતલી છે, એટલે કે પરફેક્ટ કાચા કેળાની વેફર બનાવવા માટે એકદમ પતલી ચીપ્સ પડે તેવી સ્લાઇસર નહીં પસંદ કરવાનું. બીજું મારી પાસે આ જૂનું સ્લાઇસર છે, પણ કેળાની વેફર બનાવવા માટે હું આ જૂનું સ્લાઇસર જેમાં થોડી સ્લાઇસ થીક બને છે ને તે જ વાપરું છું, કારણ કે તેમાં માર્કેટ જેવી પરફેક્ટ થોડી થીક ચિપ્સ બનશે. અને આપણે આ નવા સ્લાઇસરમાં કેળાની વેફર બનાવીને પણ જોશું, જેનાથી તમને આપોઆપ ખ્યાલ આવી જશે કે શા માટે પતલી સ્લાઇસ પડે તેવું સ્લાઇસર નહીં વાપરવાનું. પહેલાં પરફેક્ટ કેળાની વેફર બનાવવા માટે આપણે જૂનું થીક પ્લેટની સ્લાઇસરનો ઉપયોગ કરશું. તેના માટે પહેલાં ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતાં તેલમાં આ રીતે સ્લાઇસર રાખી કાચા કેળાની વેફર સ્લાઇસરમાંથી ડાયરેક્ટ ગરમ થતાં તેલમાં પાડવાની છે. આ કામ થોડું અઘરું છે, પણ ધ્યાન રાખી તેલની વરાળ હાથ પર ના લાગે ને તે રીતે એક કેળાની સ્લાઇસ ડાયરેક્ટ તેલમાં પાડી લઈશું. આટલા તેલમાં એકસાથે એક જ કેળાની સ્લાઇસ પાડશું, જેથી તે એકબીજા સાથે ચીપકી ના જાય. એક વખત કેળાની સ્લાઇસ તેલમાં પડ્યા પછી ઓટોમેટિક બધી વેફર છે ને તે તેલમાં ઉપર આવી જાય ને એટલે હવે ગેસની ફ્લેમ છે ને તે મીડિયમમાંથી લો કરશું. હવે આ રીતે સતત ચલાવતા જઈ વેફર તળવાની છે. કાચા કેળાની વેફર તળાતા થોડો સમય લાગે છે, પણ ધીરા ગેસ પર તળવાથી અંદર સુધી તળાય અને વેફર એકદમ ક્રિસ્પી થશે અને કલરમાં પણ સફેદ ઉજળી બનશે. અહીં એક કાચા કેળાની વેફર તળાતા લગભગ 5 થી 6 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તળવામાં વેફર વજનમાં એકદમ હળવી અને ક્રિસ્પી લાગવા માંડી છે. માટે હવે તળાતી વેફરમાંથી એક વેફર આ રીતે કટ કરી અને જોશું. તેના 2 ટુકડા થઈ જાય છે, એટલે કે વેફર અંદર સુધી ક્રિસ્પી બની ગઈ છે. તો પરફેક્ટ બનેલી કાચા કેળાની વેફરને તેલમાંથી નિતારી લઈશું અને ટિશ્યુ પેપર પર કાઢી લઈશું. જુઓ, બહાર જેવી જ ઉજળી અને એકદમ પરફેક્ટ ક્રિસ્પી કાચા કેળાની વેફર બની અને તૈયાર થઈ છે. બધી વેફર તેલમાંથી બહાર કાઢ્યા પછી હવે આપણે પતલી ચીપની સ્લાઇસર વડે કેળાની ચિપ્સ બનાવી અને જોશું. આ સ્લાઇસરને પણ ડાયરેક્ટ ગરમ થયેલા તેલ ઉપર રાખી અને છાલ ઉખાડેલા કેળાની સ્લાઇસ તેલમાં પાડશું. જુઓ, કેળાની સ્લાઇસ તો એકદમ સરસ પડી છે. એક કેળાની સ્લાઇસ તેલમાં પડી ગઈ છે અને તળાઈ અને ઉપર પણ આવી ગઈ છે. તો પહેલી વેફરની જેમ જ સતત ચલાવતા જઈ અને તળશું. ગેસની લો ફ્લેમ પર તળાતા માત્ર 3 થી 4 મિનિટના સમયમાં જ વેફર તળાઈ જશે. અહીં જુઓ, કેળાની સ્લાઇસ એકદમ પતલી હોવાથી તુરંત જ વેફર ક્રિસ્પી તો થઈ ગઈ, પણ તેલમાંથી બહાર કાઢીએ ને એટલી વારમાં તે વધારે લાલાશ પડતી થઈ ગઈ છે અને બન્યા પછી સફેદ પણ નથી રહી. અને પતલી થવાથી જુઓ પરફેક્ટ માર્કેટ જેવી નથી બનતી, જેથી ખાવામાં પણ એ ક્રિસ્પીનેસ આવશે જ નહીં. આ જોતાં તમને ખ્યાલ આવી જશે કે શા માટે આપણે થીક સ્લાઇસવાળું સ્લાઇસર પસંદ કર્યું છે. અહીં જૂના થીક સ્લાઇસરની મદદથી ટોટલ 3 કેળાની વેફર બની અને આપણે તૈયાર કરી લેવાની છે. અને આ વેફર તૈયાર કરતાં લગભગ અડધી કલાક જેવો સમય થયો છે. ફક્ત 3 કેળામાંથી જુઓ કેટલી ક્રિસ્પી વેફર બની અને તૈયાર થઈ છે, જે માર્કેટ કરતાં બહુ જ સસ્તી પડે છે. અહીં આપણે થીક સ્લાઇસરમાં બનાવેલી વેફર અને પતલા સ્લાઇસરમાં બનાવેલી કેળાની વેફર બંને પ્લેટ સાથે રાખી છે. બંને વેફરમાં તમે ડિફરન્સ જોઈ અને તમને ઓટોમેટિક જ ખ્યાલ આવી જશે કે શા માટે આપણે થીક સ્લાઇસવાળું સ્લાઇસર પસંદ કરવાનું.
હવે તૈયાર થયેલી વેફરમાં આપણે મરી પાવડર પસંદગી પ્રમાણે ઉમેરી દઈશું. અહીં આજે આપણે કાચા કેળાની વેફર છે ને તે ગૌરી વ્રત કે જયા પાર્વતીના વ્રત માટે બનાવી છે, માટે ફક્ત મરી પાવડર ઉમેરશું. પણ જો વ્રત ના હોય ને તો મીઠું પણ ઉમેરવાનું, અને તીખી કેળાની વેફર બનાવી હોય ને તો મરી પાવડરના બદલે લાલ મરચું પાવડર, સંચળ પાવડર અને મીઠું પણ ઉમેરી શકાય છે. હવે આ રીતે મરી પાવડર મિક્સ કરશું. મિક્સ કરતા સાઉન્ડ પરથી તમને ખ્યાલ આવી જશે કે કેટલી સરળતાથી માર્કેટ જેવા સ્વાદની ક્રિસ્પી આ કાચા કેળાની વેફર બની છે. તો ફ્રેન્ડ્સ, માર્કેટ જેવી પરફેક્ટ હું જે કેળાની વેફર વર્ષોથી બનાવું છું ને તે રીત મેં બધી ટિપ્સ સાથે શેર કરી છે. તો કાચા કેળાની વેફર બનાવવાની આ સરળ રીત તમને કેવી લાગી? કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. રેસિપી ખરેખર ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો. અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.